Hello everyone, Computer Maintenance and Troubleshootingના થિયરી લેક્ચર સેશનમાં યુનિટ નંબર 3 ના આગળના ટોપિક જોશું. સો લેઆઉટ ઓફ કીબોર્ડ. So what is a layout of keyboard? In previously we discussed what is keyboard and what is the various types of keyboard. Now layout of keyboard. So a computer keyboard comprises alphanumeric or character keys for typing. બરાબર, એટલે A to Z ની જે કીઝ અવેલેબલ મળે છે એ મોડિફાયર કીઝ ફોર અલ્ટરિંગ ધ ફંક્શન ઓફ અધર કીઝ, દેન નેવિગેશન કીઝ ફોર મૂવિંગ ધ ટેક્સ્ટ કર્સર ઓન ધ સ્ક્રીન. તમે બધા આ વસ્તુથી અવેર હશો કેમ કે કીબોર્ડનો યુઝ કરતા હશો. ફંક્શન કીઝ, સિસ્ટમ કમાન્ડ કીઝ સચ એઝ એસ્કેપ એન્ડ બ્રેક ફોર સ્પેશિયલ એક્શન એન્ડ ન્યુમેરિક કીપેડ ટુ ફેસિલિટેટ કેલ્ક્યુલેશન. આ બધી કી છે એ કોમ્પ્યુટરના કીબોર્ડમાં અવેલેબલ હોય છે. There is some variation between different keyboard models in the mechanical layout. That means how many keys there are and how they are positioned on the keyboard. એટલે કે બધા કીબોર્ડનો લેઆઉટ સરખો ના હોય, અમુક કઈ પોઝિશન ઉપર હોય છે, બરાબર, જેમ કે એન્ટરની કી, શિફ્ટની કી, એની પોઝિશન ઘણા કીબોર્ડમાં અલગ અલગ હોય છે. સો કેરેક્ટર કી ઓર આલ્ફાબેટ કી. ફર્સ્ટ મેઇન સેક્શન ઓફ કીબોર્ડ ઇઝ કેરેક્ટર કી ઓર આલ્ફાબેટ કી. બરાબર, એટલે જે A to Z આપેલા હોય છે એ. The core section of a keyboard comprises character keys which can be used to type letters and other characters. જે આપણે યુઝ કરીએ છીએ લેટર અને કેરેક્ટર ટાઈપ કરવા માટે. Typically there are 3 rows of keys for typing letters and punctuation and upper row for typing digit and special symbols and the space bar on the bottom row. એટલે જનરલી જે ઉપર હોય છે એ 1 2 3 1 2 0 હોય છે, પ્લસ એની ઉપર જે સિમ્બોલ હોય, એટલે બે વસ્તુ તમે ટાઈપ કરી શકો. A to Z માટેની 3 રો હોય છે અને નીચે સ્પેસ બાર અવેલેબલ હોય છે. ધ પોઝિશનિંગ ઓફ ધ કેરેક્ટર કીઝ ઇઝ સિમિલર ટુ ધ કીબોર્ડ ઓફ ટાઈપરાઇટર. મીન્સ દેટ ASDFGHJKL, બરાબર, એ જે રો છે QWERT, એ બધી વસ્તુ છે એ જેવી રીતે ટાઈપરાઇટરમાં હતી એવી જ રીતે સિક્વન્સ અવેલેબલ હોય છે. નેક્સ્ટ વન ઇઝ મોડિફાયર કી. બિસાઇડ્સ ધ કેરેક્ટર કીઝ, અ કીબોર્ડ ઇન્કોર્પોરેટ સ્પેશિયલ કીઝ that do nothing by themselves but modify the function of other keys. બરાબર, એટલે કે છે શિફ્ટ કી છે, કંટ્રોલ કી છે, અલ્ટરનેટ કી છે, બરાબર, એ વસ્તુ છે એ એકલા એનો યુઝ નથી પણ બીજા સાથે એનો યુઝ કરી શકીએ. બરાબર, એટલે બીજા કીબોર્ડની કી બીજી કીઝ છે એની જોડે ઇન્કોર્પોરેટ કરે છે. ટિપિકલી અ મોડિફાયર કી ઇઝ હેલ્ડ ડાઉન while another key is struck. બરાબર, એટલે જ્યારે બીજી કોઈ કી છે એ સ્ટ્રક થઈ ગઈ હોય ત્યારે છે એ મોડિફાયર કીનો યુઝ કરીએ છીએ. એના પછી છે કર્સર મૂવમેન્ટ કી. કર્સર મૂવમેન્ટ એરોઝ આર પ્રોવાઇડેડ ઇન ધ મિડલ ઓફ આલ્ફાબેટ એન્ડ ન્યુમેરિક કીઝ. જે આપણે અપ ડાઉન રાઇટ લેફ્ટનો જે એરોઝ અવેલેબલ છે એ કર્સર મૂવમેન્ટ કી. 2 rows with group of 3 keys include insert, delete, home, end, page up, page down. Keys are provided just above the cursor movement keys. જો આ વસ્તુ બધામાં સિમિલર હોય એટલે કે તમારા સિસ્ટમના કીબોર્ડમાં આ વસ્તુ હોય, પણ લેપટોપનું જે તમારું કીપેડ આવે છે એમાં મે બી અલગ પણ હોઈ શકે. When numlock indicator is off, then the numeric keypad is used as cursor movement key. બરાબર, જ્યારે નમલક ઇન્ડિકેટર ઓફ હોય ત્યારે જે ન્યુમેરિક કીપેડ છે એનો યુઝ કર્સર મૂવમેન્ટ કી તરીકે પણ થાય છે. ફંક્શન કી. Function keys from F1 to F12 are spaced in group of 4 on the topmost area of keyboard. બરાબર, ફંક્શન કી તમે બધાને ખબર છે F1 to F12 અવેલેબલ હોય. They don't have fixed purpose and the user can assign function to these keys by programming. કોઈ ફિક્સ્ડ પર્પઝ નથી એટલે આપણે યુઝર છે એનો ચેન્જ પણ કરી શકીએ, પણ એના માટે છે એ પ્રોગ્રામિંગ કરવું પડે. F1 is used to show help message, help content on screen.
F1નો યુઝ કરીને એક્ઝામ્પલ આપ્યું છે કે હેલ્પ મેસેજ, હેલ્પ કન્ટેન્ટ છે આપણે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. સો this is the layout of keyboard. Next topic is different types of keyboard. So there are various types of keyboard. So based on its type, means it is connected via wire or wireless. So the keyboard connector is the device at the end of the cable that is used to attach the keyboard to the system. કીબોર્ડ કનેક્ટર શું છે તો કે એવું ડિવાઇસ છે કે જે કેબલના એન્ડ હોય જેનાથી તમે કીબોર્ડને સિસ્ટમ જોડે એટેચ કરી શકો. બરાબર. તો એ 3 અલગ અલગ ટાઈપના કનેક્ટર છે અને એને લીધે એને 2 ટાઈપમાં ડિવાઈડ કર્યા છે. પહેલાં તો વાયર્ડ અને વાયરલેસ. તો વાયર્ડમાં છે DIN. ફર્સ્ટ ટાઈપ ઇન વાયર્ડ કીબોર્ડ ઇઝ DIN. The older style is the larger of the two, called the 5-pin DIN keyboard connector. DIN stands for District Industry Norm, a German standard setting organization. પર્ટિક્યુલર ઓર્ગેનાઇઝેશનનું નામ છે DIN અને એનું શોર્ટ ફોર્મ મૂકેલું છે. It was used on the first PCs and became the standard connection through about the mid-1990s. ફર્સ્ટ જે પીસીસ પર્સનલ કોમ્પ્યુટર્સ આવ્યા એમાં એનો યુઝ થયું અને છેક mid-1990s સુધી એનો યુઝ કરેલો. ઓકે, સો ધીસ ઇઝ ધ 5-pin connector DIN. હિયર ઇટ ઇઝ શોન ઇન ફિગર. તો પહેલી પિન છે એ કીબોર્ડ ક્લોક માટે છે, બીજી પિન કીબોર્ડના ડેટા માટે, ત્રીજી પિન છે એ નોટ કનેક્ટેડ, ફોર્થ વન છે એ ગ્રાઉન્ડેડ કરેલી હોય અને ફિફ્થ પિન છે એ પાવર માટે. બરાબર. ટોટલ 5-pin DIN કનેક્ટરનો યુઝ થાય છે. જો ડિફરન્ટ ટાઈપ્સ ઓફ કીબોર્ડમાં 2 ટાઈપ છે, વાયર્ડ અને વાયરલેસ. તો વાયર્ડ કીબોર્ડ છે એમાં કનેક્ટરના આધારે પાછા 3 ટાઈપમાં ડિવાઈડ કર્યા છે, DIN, PS2 અને USB. તો એમાંથી આ એક હતું DIN, જો જ્યારે સૌથી પહેલાં PC આવ્યા ત્યારે કનેક્ટ કરવા માટે DIN કનેક્ટરનો યુઝ થતો હતો એટલે એ કીબોર્ડનું નામ આપી દીધું DIN કીબોર્ડ. ઓકે, નેક્સ્ટ વન ઇઝ PS2. The smaller is the 6-pin so-called mini DIN keyboard connector. The smaller connector was introduced on the IBM model PS2 and is therefore sometimes called a PS2 connector. કોણે ઇન્ટ્રોડ્યુસ કર્યું? IBM. It has replaced the larger connector as the standard for modern PC. એટલે આની સાઇઝ છે એ ઓછી થઈ ગઈ એટલે જે DIN છે એનું મિની વર્ઝન છે એટલે DINને છે એને રિપ્લેસ કરી દીધું PS2એ. સો હિયર ઇટ ઇઝ. સો આ જે એનું વર્ઝન છે એ સ્મોલ થઈ ગયું, પહેલાં છે એ મોટું હતું. તો પહેલું કીબોર્ડ ડેટા માટે જો પિનનું ડિસ્ક્રિપ્શન ચેન્જ થાય છે, બીજું છે નોટ કનેક્ટેડ, ત્રીજું ગ્રાઉન્ડેડ, ચોથું પાવર માટે, પાંચમું કીબોર્ડ ક્લોક માટે અને સિક્સ્થ વન ઇઝ નોટ કનેક્ટેડ. ઓકે, સો ધીસ ઇઝ સેકન્ડ વન PS2 keyboard. Now third one is USB. So USB or Universal Serial Bus is the most common type of interface and has become the standard interface on current computers. One of the benefits of a well-defined specification like the USB is the abundance of a device driver available in most modern operating systems. Because of this generic description, it is easy for operating system designer to include functioning drivers for devices such as keyboards, mic and other generic human interface devices. અત્યારની મોસ્ટ ઓફ ધ સિસ્ટમમાં USB ઇન્ટરફેસનો બહુ જ વાઇડલી યુઝ થાય છે. તમારે એક્સટર્નલ માઉસ કનેક્ટ કરવું હોય અથવા તો સિસ્ટમમાં કીબોર્ડ કનેક્ટ કરો, માઉસ કનેક્ટ કરો, પેન ડ્રાઈવ કનેક્ટ કરો, બધા માટે હાર્ડ ડિસ્ક કનેક્ટ કરો, બધા માટે USB યુઝ થાય છે. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ વાયર્ડ ટાઈપ કીબોર્ડ. સો હિયર ઇટ ઇઝ અ 4-pin USB power. First pin for power, second pin for data negative minus, third pin for data plus and fourth one is for ground. સો 2 ટાઈપમાં આપણે કીબોર્ડને ડિવાઈડ કર્યા છે કે વાયર્ડ અને વાયરલેસ. વાયર્ડ કીબોર્ડને પાછા ડિસ્ટિંગ્યુઝ કેવી રીતે કર્યા છે તો કે આપણે એને ડિસ્ટિંગ્યુઝ કર્યા બેઝડ ઓન ઇટ્સ કનેક્ટર. તો પહેલાં જૂનું કનેક્ટર હતું DIN, એના પછી એનું મિની વર્ઝન આવ્યું જેને IBMએ ડેવલપ કર્યું અને જેને કીધું PS2 અને લાસ્ટમાં તમે બધા જેનો અત્યારે યુઝ કરો છો એ USB. ઓકે, સો નાવ વી ડિસ્કસ વાયરલેસ કીબોર્ડ. ઓકે,
સો વાયરલેસ કીબોર્ડ એટલે કે જેમાં વાયર્ડ કનેક્ટેડ હશે નહીં. તો કઈ ટેકનોલોજીનો યુઝ કરી અને છે કીબોર્ડ કનેક્ટ થાય છે એના આધારે છે એને આપણે ડિસ્ટિંગ્યુશ કરી શકીએ. તો જનરલી બ્લૂટૂથ ટેકનોલોજીનો યુઝ થાય, ધેન આફ્ટર રેડિયો ફ્રીક્વન્સી એન્ડ ઇન્ફ્રારેડ કીબોર્ડ છે. એવી રીતે 3 ટાઈપમાં એને ડિસ્ટિંગ્યુશ કર્યા છે: બ્લૂટૂથ કીબોર્ડ, infrared keyboard and radio frequency keyboard. So a wireless keyboard is a computer keyboard that allows the user to communicate with computers, tablets or laptops with the help of radio frequency, infrared or bluetooth technology. આ 3 ટેકનોલોજીને લીધે એને 3 ટાઈપમાં ડિવાઈડ કર્યા છે. Wireless keyboards based on infrared technology use light wave to transmit signals to other infrared enabled device. જો કઈ ટેકનોલોજીમાં શેનો યુઝ થાય છે? ઇન્ફ્રારેડ ટેકનોલોજી છે તો એમાં લાઇટ વેવ્સનો યુઝ થાય છે. બટ ઇન કેસ ઓફ રેડિયો ફ્રીક્વન્સી ટેકનોલોજી, વાયરલેસ કીબોર્ડ communicates using signals which range from 27 MHz to up to 2.4 GHz. રેડિયો ફ્રીક્વન્સી ટેકનોલોજી છે એમાં વાયરલેસ કીબોર્ડ છે એ કમ્યુનિકેટ કરશે. કેવી રીતે? તો કે એની રેન્જ હશે 27 MHz ટુ 2.4 GHz જેટલી, બરાબર. એ ફ્રીક્વન્સીનો યુઝ કરી અને એ કોમ્યુનિકેટ કરશે. સો મોસ્ટ વાયરલેસ કીબોર્ડ્સ ટુડે વર્ક ઓન 2.4 GHz રેડિયો ફ્રીક્વન્સી. ઓકે, સો ફર્સ્ટ ઇન્ફ્રારેડ કે જેમાં શેનો યુઝ થાય છે? તો કે લાઇટનો યુઝ થાય છે. ધેન આફ્ટર રેડિયો ફ્રીક્વન્સીમાં તો કે પર્ટિક્યુલર ફ્રીક્વન્સીનો યુઝ થાય છે. એન્ડ બ્લૂટૂથ. સો બ્લૂટૂથ ઇઝ અનધર ટેકનોલોજી that is being widely used by wireless keyboards. This devices connects and communicate to their parent devices via the Bluetooth protocol. બ્લૂટૂથ આખો પ્રોટોકોલ છે, બરાબર. એ પ્રોટોકોલનો યુઝ કરી અને કોમ્યુનિકેટ કરશે. So a wireless keyboard can be connected using radio frequency technology with the help of 2 parts, a transmitter and a receiver. હવે જો વાયરલેસ કીબોર્ડ છે એ રેડિયો ફ્રીક્વન્સી ટેકનોલોજીથી કનેક્ટ થશે તો એને 2 પાર્ટ હોય. ક્યાં? તો કે ટ્રાન્સમીટર અને રિસીવર. તો ટ્રાન્સમીટર હોય એ શું કેમાં હોય? તો કે વાયરલેસ કીબોર્ડમાં, કે એ ડેટા છે ટ્રાન્સમિટ કરશે. અને રિસીવર છે એ કેમાં પ્લગ કરેલું હોય? તો કે કીબોર્ડ પોર્ટમાં, અથવા તો જે પણ પોર્ટ USB પોર્ટ હોય ત્યાં. So the radio receiver plugs into a keyboard port or USB port. Once the receiver and transmitter are plugged in, the computer recognizes the keyboard and mouse as if they were connected via cable. એકવાર ટ્રાન્સમીટર અને રિસીવર છે એક પ્લગડ થઈ ગયા, એટલે કે જે ટ્રાન્સમીટર છે એ વાયરલેસ કીબોર્ડમાં છે અને રિસીવર છે એ પોર્ટમાં છે, તો પછી એ વાયર્ડ કીબોર્ડ તરીકે જેવી રીતે જ વર્ક કરશે. ઓકે, સો ધીસ ઇઝ ધ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ કીબોર્ડ: વાયર્ડ કીબોર્ડ એન્ડ વાયરલેસ કીબોર્ડ. વાયર્ડ કીબોર્ડમાં જે કનેક્ટર યુઝ થાય છે એના આધારે એને 3 ટાઈપમાં ડિવાઈડ કર્યા: DIN, PS2 એન્ડ USB. અને વાયરલેસ કીબોર્ડમાં જે ટેકનોલોજીનો યુઝ થાય છે એને આધારે એને 3 ટાઈપમાં ડિવાઈડ કર્યા: બ્લૂટૂથ, ઇન્ફ્રારેડ એન્ડ રેડિયો frequency. Okay, so this is all about different types of keyboard. Okay, so next topic is different types of keyboard switches. Previously we saw different types of keyboard. Okay, now we discuss different types of switches. So keyboard ની switches છે એના different types છે, એના આધારે આપણે એને distinguish કર્યું છે. So એ switches છે એ કેની બનેલી છે, બરાબર? એ બેઝ ઉપર આપણે એને 5 ટાઈપમાં ડિવાઈડ કરશું, બરાબર? સો કોમ્પ્યુટર કીબોર્ડ્સ કેન બી ક્લાસિફાઈડ બાય ધ સ્વિચ ટેકનોલોજી that they use. Computer keyboards have 80 to 110 durable switches, one for each key. બરાબર? સ્વિચ આવેલી હોય કે એ છે તો એ આખી એક સ્વિચ છે, બી છે સ્વિચ છે, બરાબર? તો એ સ્વિચની અંદર કઈ ટેકનોલોજી યુઝ થઈ છે એના આધારે છે એને ડિસ્ટિંગ્યુશ કર્યા છે.
So the choice of switch technology affects key response, the positive feedback that a key has been pressed, and the travel, the distance needed to push the key to enter a character reliably. બરાબર, આપણે કઈ ટેકનોલોજીનો યુઝ કરીએ છીએ એનાથી કી રિસ્પોન્સ, બરાબર, કે આપણે એ પ્રેસ કરીએ અને કેટલી એ પ્રેસ કરીએ છીએ તો સિસ્ટમ ઉપર એ દેખાય છે, અને પ્લસ એનું ટ્રાવેલ, કે કી પ્રેસ કર્યા પછી એ જ્યારે પ્રિન્ટ થાય છે, બરાબર, એ જે ડિસ્ટન્સ છે એ એનો ટ્રાવેલિંગ ટાઈમ, બરાબર, તો એના ઉપર એ ડિપેન્ડ કરે છે. તો ફર્સ્ટ ઇઝ કેપેસિટિવ સ્વિચ. ઓકે, પહેલી સ્વિચ કઈ છે? કેપેસિટિવ સ્વિચ. કરંટ કોન્સ્ટન્ટલી ફ્લોઝ થ્રુ ઓલ પાર્ટ્સ ઓફ ધ કી મેટ્રિક્સ. એટલે કે જે આખી આખી કી છે, બરાબર, એમાંથી કરંટ છે કોન્સ્ટન્ટલી ફ્લો થતો હોય. Each key is spring loaded and has a tiny plate attached to the bottom of it. સ્પ્રિંગ એમાં હોય અને એની નીચે છે એ નાનકડી પ્લેટ છે અટેચ થયેલી હોય છે. When you press a key, it moves this plate closer to the plate below. બરાબર, તમે જ્યારે કી પ્રેસ કરો છો, બરાબર, તો જે નીચેની પ્લેટ છે એને ક્લોઝર જશે, બરાબર. As the two plates move closer together, the amount of current flows through the matrix changes. The processor detects the changes and interprets it as a key press from the location. ઓકે, તો એક વસ્તુ સમજવા જેવી છે કે તમે કેપેસિટરનો યુઝ કર્યો હશે, બરાબર. કેપેસિટન્સ શું છે? જે ફિઝિક્સનો કન્સેપ્ટ છે, બરાબર, કે કેપેસિટર છે એ કેવી રીતે વર્ક કરે છે. તો બે પ્લેટ હોય છે, તો એક પ્લેટ છે એ બિલો છે અને એક પ્લેટ છે કીબોર્ડની કી જોડે અટેચ છે. જ્યારે તમે કી પ્રેસ કરો છો ત્યારે જે ઉપરની પ્લેટ છે એ નીચેની પ્લેટની નજીક જશે. હવે નજીક જશે તો કરંટ જે ફ્લો થતો હશે એમાં ચેન્જ આવશે. તો કરંટમાં ચેન્જ આવશે તો પ્રોસેસર એવું ડિટેક્ટ કરશે કે ચેન્જ છે એનો મતલબ કે કી પ્રેસ થઈ છે. હવે કઈ સ્વિચમાંથી કરંટ ચેન્જ થાય છે, બરાબર, એ વસ્તુ પ્રોસેસર ડિટેક્ટ કરશે અને પર્ટિક્યુલર એ સ્વિચ છે એ ડિટેક્ટ કરશે. નાઉ નેક્સ્ટ સ્વિચ ઇઝ Hall effect switch, but before that, what is the disadvantage, or we can say that drawback of capacitive switch is that capacitive switch keyboards are expensive, but they have a longer life than any other keyboard. Expensive છે પણ એની લાઈફ છે બીજા બધા કીબોર્ડ કરતાં વધારે છે. Also, they do not have problems with bounce since the two surface never come into actual contact. બે પ્લેટ છે ક્યારે એકચ્યુઅલ કોન્ટેક્ટમાં આવતી નથી. તો જો એ એકચ્યુઅલ કોન્ટેક્ટમાં નથી આવતી તો એના રિલેટેડ જે બાઉન્સ થવાના જે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ થતો નથી. ઓકે, સો this is all about capacitive switch. Now next switch is Hall effect switch. So Hall effect keyboards use magnets and Hall effect sensors instead of an actual switch. ઓકે, તો Hall effect keyboards એનો યુઝ કરે છે તો કે મેગ્નેટનો યુઝ કરે છે અને Hall effect સેન્સરનો યુઝ કરે છે, બરાબર. When a key is depressed, it moves a magnet which is detected by the solid state sensor. જ્યારે કી પ્રેસ થાય છે ત્યારે એનાથી શું થાય છે? મેગ્નેટ મૂવ થાય છે, બરાબર, અને જે સોલિડ સ્ટેટ સેન્સર હોય એનાથી ડિટેક્ટ થાય છે. So these keyboards are extremely reliable and are able to accept millions of keystrokes before failing. These keyboards can be easily made totally waterproof. They also resist large amount of dust and contaminants. જો ફિઝિક્સમાં સ્ટડી કર્યું હોય તો હોલ ઇફેક્ટ્સ એટલે શું એ ખબર હોય કે જે મેગ્નેટ હોય, બરાબર, એ મેગ્નેટિકની આજુબાજુનો જે એરિયા હોય, બરાબર. હવે મેગ્નેટમાંથી જો કરંટ પાસ કરવામાં આવે તો એ કરંટ પાસ કરીએ તો જે એની આગળ જે ચુંબકીય ક્ષેત્ર, મેગ્નેટિક ઇફેક્ટ એટલે ચુંબકીય ક્ષેત્ર જનરેટ થાય. તો એ કન્સેપ્ટ ઉપર હોલ ઇફેક્ટ સ્વિચ છે એ બનાવી છે. Because the magnet and sensor are required for each keys and custom control electronics, they are very expensive. Hall effect switch છે એ એક્સપેન્સિવ
છે. તો જો અહીંયા બતાવ્યું છે, અહીંયા ડીસી સપ્લાય છે, પી ટાઈપ સેમિકન્ડક્ટર હોલ એલિમેન્ટ છે, કોન્સ્ટન્ટ કરંટ ફ્લો છે, અહીંયા વોલ્ટેજ હોલ વોલ્ટેજ છે, અહીંયા મેગ્નેટ રાખેલું છે, હા બરાબર, નોર્થ પોલ સાઉથ પોલ, પછી ડાઇલેક્ટ્રોનિક મેગ્નેટિક ફિલ્ડ છે, બરાબર, આ લાઇન ઓફ ફોર્સ છે. એટલે કે જે તમે ફિઝિક્સમાં ઓલરેડી સ્ટડી કર્યું હોય એ આખી ઇફેક્ટ જે હોલ ઇફેક્ટ જનરેટ થાય છે એના ઉપરથી આ સ્વિચ છે એ ક્રિએટ કરવામાં આવી છે. ઓકે, સો ફર્સ્ટ વન ઇઝ કેપેસિટિવ સ્વિચ, કે એમાં આપણે કેપેસિટરનો યુઝ કરી, બરાબર, એ કેપેસિટરનો યુઝ કરી, કેપેસિટિવ બે પ્લેટ હોય એનો યુઝ કરી અને બનાવ્યો છે. હોલ ઇફેક્ટ સ્વિચ, તો એમાં જે મેગ્નેટિક ફિલ્ડ ક્રિએટ થાય છે એ ફિલ્ડની આખી ઇફેક્ટ જે ક્રિએટ થાય છે, બરાબર, એ હોલ ઇફેક્ટ છે. અને હોલ ઇફેક્ટ એટલે શું, પહેલાં એ જો ખબર હોય તો જ હોલ ઇફેક્ટ સ્વિચ સમજાય. તો જ્યારે મેગ્નેટિક ફિલ્ડ છે એ કોઈ પણ ડિવાઇસમાં આપવામાં આવે પરપેન્ડિક્યુલર, બરાબર, તો શું થાય કે જે રેઝિસ્ટન્સ છે એ ઇન્ક્રીઝ થાય. સો વેન અ મેગ્નેટિક ફિલ્ડ ઇઝ એપ્લાઇડ ટુ એની ડિવાઇસ એટ perpendicular to the direction of the current flow inside the device. ડિવાઇસની અંદર કરંટ ફ્લો થતો હોય એની પરપેન્ડિક્યુલર જો મેગ્નેટિક ફિલ્ડ એપ્લાય કરવામાં આવે તો જે રેઝિસ્ટન્સ છે ડિવાઇસનો એ ઇન્ક્રીઝ થાય. અને જ્યારે મેગ્નેટિક ફિલ્ડ રિમૂવ કરી દેવામાં આવે તો રેઝિસ્ટન્સ ડિક્રીઝ થાય. એન્ડ ધીસ ફિનોમિનન ઇઝ કોલ્ડ હોલ ઇફેક્ટ. સો આ ટેકનોલોજીનો યુઝ કરી અને હોલ ઇફેક્ટ છે એ એની સ્વિચ છે એ બનાવવામાં આવી છે, કે કરંટ ફ્લો થતો હોય આ ડાયરેક્શનમાં, તો એને પરપેન્ડિક્યુલર એટલે આ ડાયરેક્શન, એ ડાયરેક્શનમાં આપણે મેગ્નેટિક ફિલ્ડ એપ્લાય કર્યું તો જે રેઝિસ્ટન્સ હોય, બરાબર, એ રેઝિસ્ટન્સ છે આર. જો ઇક્વેશન છે વોલ્ટેજ ઇઝ ઇક્વલ ટુ આઈ મલ્ટીપ્લાય બાય આઈ એટલે કરંટ. તો જો બરાબર એ આ ઇક્વેશન અવેલેબલ છે તો આપણે એમ પણ કહી શકીએ કે વોલ્ટેજ પછી કરંટ અને રેઝિસ્ટન્સ એ એકબીજા જોડે રિલેટેડ છે, બરાબર. તો જો કરંટ ફ્લો થતો હોય એના પરપેન્ડિક્યુલરમાં આપણે મેગ્નેટિક ફિલ્ડ એપ્લાય કરીએ તો રેઝિસ્ટન્સ છે એ વધે છે, ફિલ્ડ લઈ લઈએ તો રેઝિસ્ટન્સ ઘટે છે. આ ફિનોમિનન હોલ ઇફેક્ટ સ્વિચ છે, આનો યુઝ કરી અને આ આખી હોલ ઇફેક્ટ સ્વિચ છે એ બનાવી છે. એન્ડ થર્ડ વન ઇઝ ડોમ સ્વિચ. ઓકે, સો વોટ ઇઝ ડોમ સ્વિચ? એ ડોમ સ્વિચ નામ એવું છે કે એના ડોમ રિલેટેડ શેપ હોય, બરાબર. સો ડોમ સ્વિચ યુઝ સ્મોલ ફ્લેક્સિબલ રબર ડોમ્સ, બરાબર, રબરનું જે ડોમ ટાઈપ, ડોમનો શેપ કેવો હોય આવી રીતે તમને ખ્યાલ છે, આવી રીતે ડોમનો શેપ હોય. તો ફ્લેક્સિબલ રબર ડોમ્સનો ક્રિએટ કર્યો હોય અને ઇચ વિથ અ હાર્ડ કાર્બન સેન્ટર, બરાબર છે. વેન યુ પ્રેસ અ કી, a plunger on the bottom of the key pushes down against the dome. The carbon center presses against a hard flat surface beneath the key matrix. જ્યારે તમે કીને પ્રેસ કરો છો તો જે કીની બોટમમાં પ્લંગર એટલે એક ટાઈપનું જે પ્રેસ થાય, બરાબર, તો એનાથી શું થશે, કી છે એ ડાઉન જે ડોમ છે એની આગળ પુશ થશે અને જે કાર્બન સેન્ટર, હવે કાર્બન સેન્ટર પ્રેસીસ અગેન્સ્ટ અ હાર્ડ ફ્લેટ સરફેસ બીનેથ ધ કી મેટ્રિક્સ, એટલે કાર્બન સેન્ટર છે એ પ્રેસ થશે, બરાબર, જે હાર્ડ ફ્લેટ સરફેસ હશે એમાં. એઝ લોંગ એઝ ધ કી ઇઝ હેલ્ડ ધ કાર્બન સેન્ટર કમ્પ્લીટ્સ ધ સર્કિટ, બરાબર, જ્યાં સુધી કીને તમે પ્રેસ કરી રાખો ત્યાં સુધી જે નીચે ટચ થાય છે તો એનાથી આખી સર્કિટ કમ્પ્લીટ થશે. સો વેન ધ કી ઇઝ રિલીઝ ધ રબર ડોમ સ્પ્રિંગ્સ બેક ટુ ઇટ્સ ઓરિજિનલ શેપ, ફોર્સિંગ ધ કી બેક અપ ટુ ઇટ્સ રીએસ્ટ પોઝિશન, એટલે કે ફરી પાછી ઓરિજિનલ પોઝિશનમાં આવી જશે તો સર્કિટ ઓપન થઈ જશે, એટલે ફરી પાછું કાંઈ પ્રિન્ટ થશે નહીં. Rubber dome switch keyboards are inexpensive, have pretty good tactile response.
એક્સપેન્સિવ પણ નથી અને સારો રિસ્પોન્સ પણ પ્રોવાઈડ કરે છે. ઓકે, સો ડોમ સ્વિચનું આખું કન્સ્ટ્રક્શન કેવું છે, તો કે ડોમ સ્વિચ છે એ સ્મોલ છે, ફ્લેક્સિબલ રબર ડોમ્સ છે અને એની દરેક પાસે શું હોય, હાર્ડ કાર્બન સેન્ટર હોય. બરાબર, તમે યુટ્યુબમાં સર્ચ કરો તો તમને એના રિલેટેડ છે એ વિડીયોઝ મળે, તો એમાં આખું ફંક્શનિંગ છે એ બતાવેલું હોય. એ ઓલ્સો પ્રોવાઈડ લિંક હાઉ ટુ ડોમ સ્વિચ વિલ એકચ્યુઅલી વર્ક, તો એ એનિમેશનથી તમને બતાવશે તો તમને વધારે ક્લિયર થશે. ઓકે, and the next one is membrane switch. A membrane keyboard is a computer keyboard whose keys are pressure pads that have only outlines and symbol printed on a flat flexible surface. હવે મેમ્બ્રેન સ્વિચમાં શું હોય કે નીચે આઉટલાઇન આપેલી હોય. બરાબર, સો જો આ છે આખો મેમ્બ્રેન સ્વિચ બતાવી છે કે આ પહેલું છે એ મેમ્બ્રેન લેયર છે, પછી હોલ્સ લેયર છે, પછી બોટમ મેમ્બ્રેન લેયર છે એન્ડ કન્ડક્ટિવ ટ્રેસીસ છે. બરાબર, આટલા લેયરની મેમ્બ્રેન સ્વિચનું બતાવ્યું છે અને હવે આપણે જોઈએ કે કેવી રીતે વર્ક કરે છે. So, membrane keyboards which work by electrical contact between the keyboard surface and the underlying circuits when key top areas are pressed were used with some early 1980s. એટલે ઇલેક્ટ્રિકલ કોન્ટેક્ટથી જે આખું વર્ક કરે છે કે કેવી રીતે, તો કે જ્યારે કીબોર્ડનું સરફેસ ઉપરથી કી પ્રેસ કરવામાં આવે ત્યારે અંડરલેઇંગ સર્કિટ છે એ કમ્પ્લીટ થાય છે. So this is also inexpensive to mass produce and are more resistant against dust and liquids than most other keyboards. બરાબર, રેઝિસ્ટન્સ પ્રોવાઈડ કરે છે કે ના અગેન્સ્ટમાં, લિક્વિડ્સ અને ડર્ટના અગેનમાં. The membrane keyboard basically consists of 3 layers. 2 of these are membrane layers containing conductive traces. આપણે હમણાં જોયું ઇમેજમાં એ જ. The central layer is a spacer containing holes wherever a key exists. બરાબર, ત્યાં વચ્ચે સ્પેસર આવેલું હોય કે જેમાં હોલ્સ હોય. It keeps the other 2 layers apart. એનાથી બે જે લેયર છે એ અલગ પડે છે. Under normal condition the switch is open. બરાબર, એટલે આપણે કી પ્રેસ કરતા નથી, બરાબર, તો ઓપન છે. Because current cannot cross the non-conductive gap between the traces on the bottom layer. એટલે કરંટ ફ્લો થશે નહીં. હવે જ્યારે ટોપ લેયર પ્રેસ્ડ ડાઉન, એટલે કે આપણે કી પ્રેસ કરીએ તો એ શું કરશે, બોટમ લેયર જોડે કોન્ટેક્ટ કરશે. હવે બોટમ લેયર જોડે કોન્ટેક્ટ કરશે ધેન ધ જે ગેપ છે એ ગેપ જતો રહેશે અને કરંટ છે એ ફ્લો થવા માંડશે. જો અહીંયાથી આ પ્રેસ કરીએ છીએ તો આ નીચે પ્રેસ થાય છે અને આ કરંટ છે એ ફ્લો થવા માંડશે. The switch is now closed and the parent device register a key press. એટલે ખબર પડશે કે કી પ્રેસ થઈ છે. અહીંયા જો કી પ્રેસ નથી થતી તો અહીંયા વચ્ચે ગેપ છે, કરંટ ફ્લો થતો નથી. પણ જેવું અહીંયાથી પ્રેશર આપવામાં આવે, સર્કિટ પૂરી થાય છે, સર્કિટ કમ્પ્લીટ થાય છે, એટલે શું થાય છે, જે ફ્લો છે એ કન્ટિન્યુ થશે. એન્ડ ધ લાસ્ટ વન ઇઝ મિકેનિકલ સ્વિચ. The pure mechanical type is simple mechanical switch that features metal contacts in a momentary contact arrangement. Mechanically આખી સ્વિચ છે ક્રિએટ કરવામાં આવી છે. The switch often includes a feedback mechanism consisting of a clip and spring arrangement designed to give a clicky feel to the keyboard and offer some resistance to the key press. હવે એનું આખું મિકેનિઝમ સમજીએ કે કેવી રીતે વર્ક કરે છે. બરાબર, કે એમાં કેવું હોય, સ્પ્રિંગનું અરેન્જમેન્ટ એવી રીતે કર્યું હોય કે જ્યારે પ્રેસ કરવામાં આવે, બરાબર, તો એ પ્રેસ થાય, બરાબર, ત્યારે સ્પ્રિંગનું અરેન્જમેન્ટ એવું હોય કે ક્લિક થયું હોય એવું ફીલ થાય. સો મિકેનિકલ સ્વિચીસ આર વેરી ડ્યુરેબલ, યુઝ્યુઅલી have self-cleaning contacts and are normally rated for 20 million keystrokes. બરાબર, જનરલી શું છે તો કે આ ટાઈપની સ્વિચીસ છે, બરાબર, એ
ડ્યુરેબલ છે અને સેલ્ફ ક્લિનિંગ કોન્ટેક્ટ છે અને 20 મિલિયન કી સ્ટ્રોક સુધી એ વર્ક કરે છે. સો ધીસ ઇઝ હાઉ મિકેનિકલ સ્વિચ ઇઝ ધેર. તો અહીંયા શું છે, કોન્ટેક ઓન સર્કિટ બોર્ડ, બરાબર. અહીંયા ફોઇલ લેયર ઓન બોટમ ઓફ ફોર્મ, બરાબર. હવે આ સ્પ્રિંગ છે, આ કી ટોપ છે કે આપણે જ્યાંથી પ્રેસ કરીએ છીએ, બરાબર છે. અને ફ્લેક્સિબલ ફોર્મ છે. હવે અહીંયા શું થાય, પ્રેસ ડાઉન ઓન કી ટોપ. હવે અહીંયાથી આપણે પ્રેસ કરશું એટલે શું થશે, આ જે ફ્લેક્સિબલ ફોર્મ હશે એ કોન્ટેક્ટમાં આવશે. સો ફોઇલ લેયર મેક્સ કનેક્શન બિટવીન કોન્ટેક્ટમાં આવશે, જેથી કરીને એ આઈડેન્ટિફાઈ કરશે કે કી પ્રેસ થઈ છે, બરાબર. જ્યારે નોર્મલ પોઝિશનમાં હોય ત્યારે ઓપન હોય અને જ્યારે ક્લોઝ થાય ત્યારે એ કોન્ટેક્ટ ક્રિએટ કરશે. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ વેરિયસ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ સ્વિચ. સો ફર્સ્ટ વન ઇઝ કેપેસિટિવ સ્વિચ, કે જેમાં કેપેસિટરનો કન્સેપ્ટ યુઝ થાય છે. 2 પ્લેટનો યુઝ કરી અને સ્વિચીસ ડિઝાઇન કરી છે. સેકન્ડ વન ઇઝ હોલ ઇફેક્ટ સ્વિચ, બરાબર, કે એમાં મેગ્નેટિક ફિલ્ડ છે એ કરંટની પરપેન્ડિક્યુલર એપ્લાય કરવામાં આવે તો રેઝિસ્ટન્સ છે એ વધે, લઈ લેવામાં આવે તો ઘટે. આ ઇફેક્ટનો યુઝ કરીને બનાવી. થર્ડ વન ઇઝ ડોમ સ્વિચ, બરાબર, કે એમાં જે રબર ટાઈપનું ડોમ છે એનો યુઝ કર્યો હોય. એના પછી મેમ્બ્રેન સ્વિચ, બરાબર, કે જે આપણે આ લાસ્ટમાં જોઈ કે એમાં આખો લેયર કન્સેપ્ટ છે કે 2 લેયર હોય, મેમ્બ્રેન લેયર અને વચ્ચે હોલ હોય. જ્યારે એ પ્રેસ ના કરી હોય ત્યારે એ ટચ ન થતા હોય, પણ જેવું તમે પ્રેસ કરશો એટલે એ 2 લેયર કોન્ટેક્ટમાં આવશે, કરંટ ફ્લો થશે, સર્કિટ કમ્પ્લીટ થશે અને કી પ્રેસ થાય એવું ડિટેક્ટ થશે. એન્ડ લાસ્ટ વન ઇઝ મિકેનિકલ સ્વિચ. આખો મિકેનિકલ કન્સેપ્ટ યુઝ કર્યો કે કી પ્રેસ કરો તો જે સ્પ્રિંગ છે એનાથી કી આ જે 2 લેયર છે કોન્ટેક્ટમાં આવે છે અને સર્કિટ પૂરી થાય છે. ઓકે, સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ કીબોર્ડ સ્વિચીસ.